મિત્રો, આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે મારી બે રચનાઓ પ્રસ્તુત કરું છું. શરૂઆત કરીશ એક મુક્તકથી. પર્યાવરણનું રોકવા પ્રદૂષણ, કરવું પડશે ખૂબ વૃક્ષારોપણ. વૃક્ષ ધરાના છે આભૂષણ, વૃક્ષો વાવી દૂર કરો પ્રદૂષણ. વૃક્ષો વાવી દૂર કરો પ્રદૂષણ. તે માટે આપણે જાગૃતતાના પ્રહરી બનવું પડશે. મારી એક અછાંદસ રચના રજૂ કરું છું. સમાજના પ્રદૂષણો વચ્ચે અડીખમ ઊભા રહી 20 ઘૂંટડા પીને આપવો અન્યને પ્રાણવાયુ. આપણે વિકસવા જોઈએ સદાચારની વનવાટિકા, દુરાચારનું જંગલ નહીં. કોઈ કુહાડીનો હાથો ન બનીએ, લાઠીની ભારી બની બતાવીએ સંગઠનની તાકાત. જાગૃત રહી વસંતને પાનખરમાં, સહીએ હિમપ્રપાત કે કાળ ચાળ. ગ્રીષ્મના ઉષ્મવાયુ, આંધીને તોફાન ને છતાં નવપલ્લવિત બની રહીએ. સેવા, પ્રેમ, સદભાવનાની છાયા, સદવિચાર ને સહકારના મીઠા ફળ આપીએ. કરી લઈએ કોઈ પર થોડો પરોપકાર, છતાં ચૂપચાપ કોઈને કંઈ ન કહીએ. સુવાસ ફેલાવતા રહીએ. એકતા ને મૂલ્યોનું રક્ષણ સંરક્ષણ, હરિયાળા આદર્શોની પ્રણાલિકા પ્રસ્થાપિત કરી સંવેદન જગાવીએ. જેટલા મળે તેટલા જન જન હૃદયમાં છત્ર બની રોકીએ. ચારિત્રના ધોવાણને એક સરખી આપીએ શીતળતા. વર્ણ જાતિભેદ કે સંપ્રદાયથી પર રહી સમાજ ઘડતર કાજે સંસ્કાર સિંચન કરવા, કરુણાના મેઘને વરસાવવા પ્રયત્નશીલ બનીએ. આવો થઈએ જાગૃતતાના પ્રહરી એક વૃક્ષની જેમ. મિત્રો, મારી એક બીજી રચના રજૂ કરું છું, જેનું શીર્ષક છે કૃષ્ણ અને યમુના. વૃંદાવનમાં ફરતા કાનજી, યમુના તટે આવ્યા. વૃંદાવનમાં ફરતા કાનજી, જોઈ યમુનાના જળને એ તો બહુ આશ્ચર્ય પામ્યા. વૃંદાવનમાં ફરતા કાનજી, યમુના તટે આવ્યા. યમુના જળમાં વર્ષો પહેલા કાળી નાગને જ્ઞાતિઓ. ફરી ક્યાંથી યમુના જળમાં બીજો કાળી નાગ આવ્યો. કૃષ્ણ પૂછે કાલિંદીને તારા, જળ કેમ શ્યામલ લાગતા. તારા નિર્મળ જળમાં આ વિષાણુ ક્યાંથી આવ્યા. યમુના કહે મારે કિનારે માનવે ઉદ્યોગ ઘણા વિકસાવ્યા. યમુના કહે મારે કિનારે માનવે ઉદ્યોગો ઘણા વિકસાવ્યા. રસાયણોના વિષ ફેલાવી જળને મલિન બનાવ્યા. પ્રદૂષણથી છોડાવને કાના, આત્મ ક્યારે જાગશે. માનવીની આ સ્વાર્થ લીલામાં શું યમુના પ્રાણ જ ત્યાગશે. દ્રૌપદીના તે ચીર પૂર્યા, મારા જળને પ્રમાણ જે. પ્રદૂષણની પીડામાંથી આવી મને બચાવજે. નાગણો કહેતી છાડી જા જળને, હું કહું તું આવજે. મીરાના વિષને અમૃત કીધા તેમ મુજ જળને શુદ્ધ બનાવજે. મારા આ પ્રદૂષિત જળને
ફરી નિર્મળ બનાવજે, પૃથ્વી પર અવતાર ધરીને પર્યાવરણને બચાવજે. વૃંદાવનમાં ફરતા કાનજી યમુના તટે આવ્યા, જોઈ યમુનાના જળને બહુ આશ્ચર્ય પામ્યા. પર્યાવરણ દિન નિમિત્તે આપને એક ગઝલ અર્પણ કરું છું. આ ગઝલ વિનાશક વાવાઝોડાના અનુભૂતિથી રચાયેલી છે. મતલો સાંભળશો કે પવન ઉડી શકે ન એટલે ઉડાવે શું? પ્રશ્ન છે. પવન ઉડી શકે ના એટલે ઉડાવે શું? અમારા છાપરાથી તારું ઘર બનાવે શું? પવન ઉડી શકે ના એટલે ઉડાવે શું? અમારા છાપરાથી તારું ઘર બનાવે શું? ને અપંગ હોવા છતાં કેવો તું લફંગો છે. બોલચાલની ભાષા જુઓ. અપંગ હોવા છતાં કેવો તું લફંગો છે, મદદ લઈને સમંદરની ધાડ લાવે શું? અપંગ હોવા છતાં કેવો તું લફંગો છે, મદદ લઈને સમંદરની ધાડ લાવે શું? અને પવન તને અમે પર્યાય માન્યો શ્વાસોનો. આપણી મજબૂરી જુઓ. પવન અમે તને પર્યાય માન્યો શ્વાસોનો, બહાલ નાજ બહાને ગળું દબાવે શું? પવન તને અમે પર્યાય માન્યો શ્વાસોનો, વહાલ નાજ બહાને ગળું દબાવે શું? અને આ શેર કબીરાઈ પર છે કે થવા ગયો તો કબીરા તું અવળી વાણીનો. અરે થવા ગયો તો કબીરા તું અવળી વાણીનો, કે નાવ શ્વાસની ઉલટી જ તું તરાવે શું? ઘણા બધા જળ સમાધિ લીધી એટલે વાત આવે છે કે થવા ગયો તો કબીરા તું અવળી વાણીનો, કે નાવ શ્વાસની ઉલટી જ તું તરાવે શું? અને ચડ્યું જનૂન હતું આંબવાને બ્રહ્માંડો. ચડ્યું જનૂન હતું આંબવાને બ્રહ્માંડો, પ્રલયના યુદ્ધ કરી કોઈને હરાવે શું? ચડ્યું જનૂન હતું તને, ચડ્યું જનૂન હતું આંબવાને બ્રહ્માંડો, પ્રલયના યુદ્ધ કરી કોઈને હરાવે શું? અને શેર જુઓ સાહેબ, અંધાર પર છવાઈ ગયો કે રચી રચીને જ અંધારના રચ્યા તકતો. તારે તો અંધારની બાદશાહી કરવી હતી. રચી રચીને જ અંધારના રચ્યા તકતો, અમારા સૂર્ય શા મસ્તકને તું નમાવે શું? રચી રચીને જ અંધારના રચ્યા તકતો, અમારા સૂર્ય શા મસ્તકને તું નમાવે શું? અને અંતિમ શેર છે મકતો કે તલાશ બાળ કરે માતની ખંડેરોમાં. એક બાળક માતાને શોધે. તલાશ બાળ કરે માતની ખંડેરોમાં. પવનને કહું છું કે તું તારા પાપને પરવેજથી છુપાવે શું? તલાશ બાળ કરે માતની ખંડેરોમાં, તું તારા પાપને પરવેજથી છુપાવે શું? પવન ઉડી શકે ના એટલે ઉડાવે શું? અમારા છાપરાથી તારું ઘર બનાવે શું? આપ સર્વેને આ ગઝલ અર્પિત કરતા સતીન દેસાઈ પરવેઝ, ગુરુ દીપ્તિ ગુરુ આનંદની અનુભૂતિ કરું છું. પર્યાવરણ દિન નિમિત્તે એક નાની બહેનની ગઝલ આપ સૌને અર્પણ કરું છું. આ મતલબ સાંભળજો કે કાગળમાંથી વાદળ થઈએ, કાગળમાંથી વાદળ થઈએ, કાગળમાંથી વાદળ ખઈએ, ક્યાં ઉડતું એ ઝાંકળ થઈએ. કાગળમાંથી વાદળ થઈએ, ક્યાં ઉડતું એ ઝાંકળ થઈએ. અરે ટવકાની ક્યાં સાંકળ થઈએ, ટવકાની ક્યાં સાંકળ થઈએ, નભ ચીરીને આગળ થઈએ. ટવકાની ક્યાં સાંકળ થઈએ, નભ ચીરીને આગળ થઈએ. પ્રકૃતિના જ બધા પ્રતીક આવશે કે ઘોઘવતા દરિયાના તટ પર શંખ બજાવી દેવળ થઈએ. ઘોઘવતા દરિયાના તટ પર
શંખ બજાવી દેવળ થઈએ અને પર્વતના ભૂક્કા ભાંગીને સૌએ સમાધિ સમથળ થઈએ. પર્વતના ભૂક્કા ભાંગીને સૌએ સમાધિ સમથળ થઈએ. મૌન ઝરણ વણઝારા છીએ, અરે મૌન ઝરણ વણઝારા છીએ, કોણે કીધું ખળખળ થઈએ. મૌન ઝરણ વણઝારા છીએ, કોણે કીધું કે ખળખળ થઈએ. ને આમ શિખરને આંબી લઈએ, આમ જુઓ તો તળતળ થઈએ. આમ શિખરને આંબી લઈએ, આમ જુઓ તો તળતળ થઈએ. ને આ શેર જુઓ, આ શેર ખાસ તौर પર મુલાજા ફરમાए કે મૌન ઝરણ વણઝારા છીએ, કોણે કીધું ખળખળ થઈએ. અને આ શેર છે કે હાલરડાઓ ગાઈ ઉપવનમાં જાગ્યા જોગી હરપળ થઈએ. હાલરડા ગાઈ ઉપવનમાં જાગ્યા જોગી હરપળ થઈએ. ખુશ્બુઓના બાંધી પડીકા વહેંચી અવસર મંગળ થઈએ. ખુશ્બુના બાંધી પડીકા વહેંચી અવસર મંગળ થઈએ. અને આ શેર સુફિયાન અંદાજનો શેર છે. મુલાજા ફરમાય કે આંજી મીરા નરસિંહ મોહન જો ગિરનારી જળહળ થઈએ. આંજે મીરા નરસિંહ મોહન જો ગિરનારી જળહળ થઈએ. અને તું જ કહે પરવેઝ કબીરા, મકતો તમારી સામે ફરીથી, તું જ કહે પરવેઝ કબીરા, કોને વણવાની કળ થઈએ. તું જ કહે પરવેઝ કબીરા, કોને વણવાની કળ થઈએ. કે કાગળમાંથી વાદળ થઈએ, ક્યાં ઉડી જાતું એ ઝાંકળ થઈએ. ટહુકાની ક્યાં સાંકળ થઈએ. અરે નભ ચીરીને આગળ થઈએ. 8 ગુરુવરેણની ગઝલ આપ સાહિત્ય સભાને અર્પણ કરતો ડૉક્ટર સતીન દેસાઈ પરવેઝ આપથી વિરામ કરું છું. નમસ્કાર. હું 2 અછાંદસ કાવ્યો રજૂ કરીશ. એમાંનું પહેલું કાવ્ય છે, એનું શીર્ષક છે તત્વ. થાય છે કે ચાંદનીનું કોલ્ડ ક્રીમ બનાવીને વેચીએ. થાય છે કે ચાંદનીનું કોલ્ડ ક્રીમ બનાવીને વેચીએ. મંગળ પર પાણી મળી જાય તો અમે તો ત્યાં જ રહીશું, ને ત્યાં બગડ્યું તો બીજે જઈશું. પણ અહીં ગુંગળાવા નહીં આવીએ. એમ તો દુનિયાને તાળું માર્યું ત્યારે પૃથ્વી ચોખ્ખી ચણાક થઈ ગયેલી. પછી એનું એ જ શું છે કે પૃથ્વીને જ નથી ચાલતું માણસ વગર. આમ તો આખું બ્રહ્માંડ હતું, પણ અર્થ પૃથ્વીને એને લીધે મળ્યો, એટલે નભાવી લે છે માણસને. સાચું તો એ છે કે કોઈ ઘરચો માસ્ક નથી પહેરતો, પણ માણસ પહેરે છે. આ ટીટોડીના ઈંડા વચ્ચે છે કોઈ અંતર? ઊભા છે ને અડીને, છે કોઈ પ્રોબ્લેમ? પશુ પંખીને હવાની કોઈ કમી નથી, પણ બાકીનાએ તો પ્રાણ માટે વાયુ વસાવવો પડે છે. એટલી ધૂણી ઉઠે છે સ્મશાનમાંથી કે આકાશમાંથી રાખ ખરવાની ફાળ પડે.
અમારું તો એવું કે રાખથી અગ્નિને માંજીએ ને વધે તો લાશોથી નદી વહાવીએ. વૃક્ષો હલે તો હવા આવે ને હવા વધે તો વૃક્ષો ઉખડે ખરા. તે એટલે કે કાગળ ઉપર બાળકો જંગલ દોરી શકે. સાચું તો એ છે કે વૃક્ષો કરતાં કાગળ વધારે જરૂરી છે, કારણ યોજનાઓ કાગળ પર રહે છે એટલી જમીન પર કદી રહેતી નથી. આ કાવ્ય સૌથી પ્રથમ આજે જ લખાયું છે અને આજે જ રજૂ કરું છું. બીજું મારું જાણીતું કાવ્ય છે, એનું શીર્ષક છે વાસણ. આપણે ત્યાં અનેક નિમિત્તે વાસણો આવતા હોય છે. એ વાસણને કાવ્યનો વિષય કર્યો છે. તો બીજું કાવ્ય જોઈએ, વાસણ. આ તાંબાનો લોટો અશોક વસંતરાવ કળવીનકરના સ્મરણાર્થે ઘરમાં આવેલો. આ તાંબાનો લોટો અશોક વસંતરાવ કળવીનકરના સ્મરણાર્થે ઘરમાં આવેલો. એલ્યુમિનિયમની ડોલ પર નામ છે બાપુ શેઠ ધોંડુ શેઠ સોનારનું. એલ્યુમિનિયમની ડોલ પર નામ છે બાપુ શેઠ ધોંડુ શેઠ સોનારનું. નામ કોતરનારે ધોંડુને બદલે ઘોડું કોતરી મારેલું, પણ નામ હતું ને કોતરાઈ ચૂક્યું હતું. આ કુકર બાપાની સ્મૃતિમાં વેચેલું, નામ કોતરેલું મગન શેઠ ગણપત શેઠ પારેખ. પણ હાથમાંથી 2-3 વખત છટકી ગયેલું, એટલે શેઠ છૂંદાઈ ગયેલા. કુકરથી બેન રિસાયેલી, નામ આગળ સ્વર્ગસ્થ નહોતું કોતરાવ્યું એટલે એ કુકર ન લઈ ગઈ, ઘરમાં જ રહ્યું. પછી તો ઘણું રંધાયું એમાં, ને નામ પણ બાપાના સ્વભાવની જેમ જ તપતું રહ્યું છે. કાંસાની થાળી કુસુમ કાકી વખતે વેચેલી, એ પડી તેવી જ તૂટી ગઈ, કાકીની જેમ જ. સસરાની સ્મૃતિમાં ચાંદીની થાળી આપેલી, શાંતારામ કાવટકરને નામે. સાસુએ એક થાળી વધારે આપેલી દોહિત્રને, ને એમ 2 શાંતારામ ઘરે આવેલા. પછી તો સાસુ પણ ગઈ. ઘરમાં ચાંદીના પવાલાનો વધારો થયેલો. સ્વર્ગસ્થ દ્વારકાબાઈ શાંતારામ કાવટકર નામ હજી તાજું જ છે. તે એટલા માટે કે મારી પત્ની એમાં પાણી નથી પીવા દેતી. ચાંદી છે, ઘસાય તો ખરી જ ને. આ પિત્તળનો વાટકો મારા મિત્રે વેચેલો. તેનો દીકરો નદીમાં ડૂબી ગયેલો તેની યાદમાં.
નામ કોતરનારે ચિંતનના સ્મરણાર્થે કોતરી મારેલું, પણ થાય શું? નામ હતું ને ચિરંજીવી કોતરાઈ ચૂક્યું હતું. એ આપતી વખતે ભાભીનું કાજુ ચિરાયેલું. રોજ એ વાટકો વિછળાય છે, પણ પેલા આંસુ ધોવાતા નથી. વાસણો એટલા વપરાયા છે કે હવે તો નામોય માંડ વંચાય છે. એમ લાગે છે જાણે મારું ઘર ભંગારની દુકાન છે. મારા ઘરમાં એકે વાસણ નામ વગરનું નથી. જોકે એક વાસણ હજી કંસારાની દુકાનમાં છે. મારે ત્યાં આવવાની ઉતાવળ કરતું. ઈચ્છા તો એવી છે કે મારું નામ એના પર જોઈને જાઉં. નામ કોતરતા કંસારાનો હાથ દુકાનેથી જ મારા પર ફરતો હોય તેવા અવાજે હું ચમકું છું ને એકાએક વાસણ થવા લાગું છું. ખૂબ ખૂબ આભાર. નમસ્કાર. આ કુદરતને ખોળે, આ કુદરતને ખોળે રમતો પ્રાણીઓનો પરિવાર. નાના મોટા અનેક જીવની અજાયબી છે અપાર. આ કુદરતને ખોળે રમતો પ્રાણીઓનો પરિવાર. ઘોડા ઊંટને હાથી છે, ઘેટાં બકરા સાથી છે. હોંચી હોંચી કરી ગધેડું પાડે છે પોકાર. આ કુદરતને ખોળે રમતો પ્રાણીઓનો પરિવાર. ભમરા ફૂલે ભમતા રે, પતંગિયા કંઈ ઉડતા રે. ભમરા ફૂલે ભમતા રે, પતંગિયા કંઈ ઉડતા રે. કુકડે કૂક કરે છે કુકડો, પડતી જ્યારે સવાર. આ કુદરતને ખોળે રમતો પ્રાણીઓનો પરિવાર. ખળખળ વહેતા ઝરણા છે, તરણા ખાતા હરણા છે. ખળખળ વહેતા ઝરણા છે, તરણા ખાતા હરણા છે. સાબર માથે સિંગ સોહતા, એનો નહીં રે ભાર. આ કુદરતને ખોળે રમતો પ્રાણીઓનો પરિવાર. કાગડા કાબર પોપટ છે, મોરનો ભારે શો વટ છે. મોરનો ભારે શો વટ છે. કાગડા કાબર પોપટ છે, મોરનો ભારે શો વટ છે. ઢેલડી આગળ નાચે છે, કરતો થઈ કાર. આ કુદરતને ખોળે રમતો પ્રાણીઓનો પરિવાર. ઉંદર સાથે નોળિયા છે, ગૂંથતા જાળ કરોળિયા છે. ઉંદર સાથે નોળિયા છે, ગૂંથતા જાળ કરોળિયા છે. મંકોડાની સાથ ફરે છે, કીડીઓની લંગાર. આ કુદરતને ખોળે છે પ્રાણીઓનો પરિવાર. અળસિયાને અજગર છે, નળમાં રહેતા. અળસિયાને અજગર છે, જળમાં રહેતા મગર છે. અળસિયાને અજગર છે, જળમાં રહેતા મગર છે. નાગ અને સાપોની કેવી સરકી રહેતી હાર. નાગ અને સાપોની કેવી સરકી રહેતી હાર. આ કુદરતને ખોળે રમતો પ્રાણીઓનો પરિવાર. નાના મોટા અનેક જીવની અજાયબી છે અપાર. આ કુદરતને ખોળે. બીજું કાવ્ય છે ઋતુગાન. ધીનાક ધીનાક દિન દિન તાક, ધીનાક ધીનાક દિન દિન તાક. ઋતુના રંગ ખીલતા, ઋતુના રંગ ખીલતા. ઝીલે મારી આંખ, ધીનાક ધીનાક
દિન દિન તાક દિનાક દિનાક દિન દિન તાક તડતડ તડતડ તડકો તીખો ચારે કોરે હસતો તડતડ તડતડ તડકો તીખો ચારે કોરે હસતો ગરમાળો ગુલમાર ખીલે જ્યાં ગરમાળો ગુલમોર ખીલે જ્યાં વાલ બની ખેરવતો વાલ બની એ ખરતો ગરમાળો ગુલમોર ખીલે જ્યાં વાલ બની એ ખરતો પરોઢની ઊંઘ મીઠી એવી પરોઢની ઊંઘ મીઠી એવી લાગે મીઠી સાંજ દિનાક દિનાક દિન દિન તાક દિનાક દિનાક દિન દિન તાક ઋતુઓના રંગ ખીલતા ઝીલે મારી આંખ ઝરમર ઝરમર ઝાડ ઝીલે છે વર્ષા જે ધોધમાર ઝરમર ઝરમર ઝાડ ઝીલે છે વર્ષા જે ધોધમાર ઘરો ગલીઓ રસ્તા ભીંજાતા ઘરો ગલીઓ રસ્તા ભીંજાતા વીજ કરે ચમકાર વાદળ ઢાંક્યો ઉગડે સૂરજ વાદળ ઢાંક્યો ઉગડે સૂરજ ભીની સવાર સાંજ દિનાક દિનાક દિન દિન તાક દિનાક દિનાક દિન દિન તાક ઋતુ ઋતુના રંગ ખીલતા ઝીલે મારી આંખ સરસર સરસર તરુવર હસતા નાચ કરે છે છાંય સરસર સરસર તરુવર હસતા નાચ કરે છે છાંય પંખીઓ કલશોર કરે ને પવન ધ્રુજાવી જાય પંખીઓ કલશોર કરે ને પવન ધ્રુજાવી જાય શિયાળાની સવાર ગુલબી શિયાળાની સવાર ગુલબી ખીલે એવી સાંજ દિનાક દિનાક દિન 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 તાક દિનાક દિનાક દિન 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 તાક ઋતુ ઋતુના રંગ ખીલતા ઝીલે મારી આંખ દિનાક દિનાક દિન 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 તાક ફૂલો બનીને હું કદી છળ નહીં કરું ફૂલો બનીને હું કદી છળ નહીં કરું કાંટા છુપાવી હાથમાં બળ નહીં કરું કાંટા છુપાવી હાથમાં બળ નહીં કરું ફૂલો બનીને હું કદી છળ નહીં કરું અને શેર છે ને પીઠ પાછળ વાર તું મળ નહીં કરું ને પીઠ પાછળ વાર તું મળ નહીં કરું સામી જ છાતીએ કરું કળ નહીં કરું સામી જ છાતીએ કરું કળ નહીં કરું ફૂલો બનીને હું કદી છળ નહીં કરું કાંટા છુપાવી હાથમાં બળ નહીં કરું અને સે છે શૃંગારની રૂપમાં કદી ભેળસેળ નહીં શૃંગારની રૂપમાં કદી ભેળસેળ નહીં મોહરા પહેરીને કદી છળ નહીં કરું મોહરા પહેરીને કદી છળ નહીં કરું કાંટા છુપાવી હાથમાં બળ નહીં કરું ફૂલો બનીને હું કદી છળ નહીં કરું અને શેર છે ખુદ હું જ છું સૂરજ ખુદ હું જ છું સૂરજ ઉછીનું કશું નથી ખુદ હું જ છું સૂરજ ઉછીનું કશું નથી અફવા હતી કે આમ જળહળ નહીં કરું અફવા હતી કે આમ જળહળ નહીં કરું ફૂલો બનીને હું કદી છળ નહીં કરું કાંટા છુપાવી હાથમાં બળ નહીં કરું અને છેલ્લો શેર છે ને દાવ પર લાગી ભલે જિંદગી હવે ને દાવ પર લાગી ભલે જિંદગી હવે બાજી સમેટી લઈશ હું પળ નહીં કરું બાજી સમેટી લઈશ હું પળ નહીં કરું ફૂલો બનીને હું કદી છળ નહીં કરું કાંટા છુપાવી હું કદી કાંટા છુપાવી હાથમાં બળ નહીં કરું બીજી એક ગઝલ છે રાખ જેવો છું આગ જેવો છું રાખ જેવો છું આગ જેવો છું બાગ જેવો છું ફાગ જેવો છું બાગ જેવો છું ફાગ જેવો છું રાખ જેવો છું
આગ જેવો છું, બાગ જેવો છું, ફાગ જેવો છું. શેર છે કર્ણ જેવો છું, કૃષ્ણ જેવો છું. કર્ણ જેવો છું, કૃષ્ણ જેવો છું. શાખ જેવો છું, માગ જેવો છું. શાખ જેવો છું, માગ જેવો છું. રાખ જેવો છું, આગ જેવો છું, બાગ જેવો છું, ફાગ જેવો છું. અને શેર છે આંગણે આવું ને ઉડી જાઉં, આંગણે આવું ને ઉડી જાઉં. લાગ જેવો છું, કાગ જેવો છું. લાગ જેવો છું, કાગ જેવો છું. રાખ જેવો છું, આગ જેવો છું, બાગ જેવો છું, ફાગ જેવો છું. અને શેર છે ને મટે પણ મીટે નહીં એવો, ને મટે પણ મીટે નહીં એવો. દાગ જેવો છું, રાગ જેવો છું. દાગ જેવો છું, રાગ જેવો છું. રાખ જેવો છું, આગ જેવો છું, બાગ જેવો છું, ફાગ જેવો છું. અને છેલ્લું શેર છે સંઘરી રાખો, સાચવી રાખો. સંઘરી રાખો, સાચવી રાખો. સાપ જેવો છું, સાગ જેવો છું. સાપ જેવો છું, સાગ જેવો છું. રાખ જેવો છું, આગ જેવો છું, બાગ જેવો છું, ફાગ જેવો છું. નમસ્કાર મિત્રો, સાહિત્ય સંગમના પ્રમુખ શ્રી નટવરભાઈ હેડાવને નમસ્કાર. લલિત અગ્રવાલજીને પણ મારા પ્રતાપસિંહ ડાભી હાકલના નમસ્કાર. અને આપ સૌ પર્યાવરણ પ્રેમીઓને મારા જય જય ગુજરાત. મિત્રો, આપણે સૌ જાણીએ છીએ કે વિશ્વ વન દિવસની ઉજવણી અને વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી આપણે કરીએ છીએ. એની પાછળના કારણો આપણા પર્યાવરણના બહુ ઝડપભેર થઈ રહેલા હ્રાસને લીધે આ ઉજવણી આપણે કરીએ છીએ. શહેરીકરણ જે ઝડપે વધી રહ્યું છે ત્યારે એક પ્રકૃતિ પ્રેમી તરીકે, વન વિભાગના એક અધિકારી તરીકે અને એક કવિ તરીકે આ શહેરીકરણને આજે જે જોઈ રહ્યો છું અને અતીતમાં જો નજર નાખીએ તો કેવું ચિત્ર હતું એ બંનેની તુલના કરતું એક મારું ગીત આપની સામે પ્રસ્તુત કરી રહ્યો છું. તરન્નુમમાં આ ગીત છે મારું. અલક મલકની વાત થતી ને, અલક મલકની વાત થતી ને, ચાલ હતી નખરાળી. અલક મલકની વાત થતી ને, ચાલ હતી નખરાળી. ધૂળીએ માર્ગ કાલ હતા ત્યાં, આજ સડક ભમરાળી. અલક મલકની વાત થતી ને, ચાલ હતી નખરાળી. ધૂળીએ માર્ગ કાલ જતા ત્યાં, આજ સડક ભમરાળી. હોલા ચકલા મોર બપૈયા કાબર તે તર ટવકે. કાલે હોલા ચકલા મોર બપૈયા કાબર તે તર ટવકે. આખો વગડો પાથ ભરીને મારી ભેગો સરકે. આજે નથી ડાબલા ત્યાં ઘોડાના, નથી ડાબલા ત્યાં ઘોડાના. ડમણી ઘુઘરિયાળી. ધૂળીએ માર્ગ કાલ જતા ત્યાં, આજ સડક ભમરાળી. પીલુડા પોકાર કરે ને ગુંદા ગરજે માર્ગ. કાલે
पीलुड़ा पोकार करे ने गूंदा गरजे मारग खट मीठा शेतुर आमड़ा बोरनी मीठप रग रग। आजे पिज्जा बर्गर वड़ा पाउनी, पिज्जा बर्गर वड़ा पाउनी आज भूंडी थाड़ी धुड़िए मारग काल जता त्या आज सड़क भमराड़ी। ढूंढे ढूंढा लहराता त्या मानस दौड़े मरतल। आ शहरीकरणनी परिस्थितिनो चितार આપતો અંતરો છે। ढूंढे ढूंढा लहराता त्या मानस दौड़े मरतल मोर गहक तो जे आंबे त्या आज ट्राफिक सर्कल। जो कि खेतर तो छे त्या कई रीते बन्यो चाड़ियो ट्राफिक पोलीस, बन्यो चाड़ियो ट्राफिक पोलीस नौखी छे रखवाड़ी धुड़िए मारग काल जता त्या आज सड़क भमराड़ी। अलक मलकनी वाह थती ने चाल हती नखराड़ी धुड़िए मारग काल जता त्या आज सड़क भमराड़ी। मित्रों, साहित्य संगम में हिंदी भाषी काव्य रसिकों की भी काफ़ी बड़ी तादाद में मौजूदगी है। एक तरह से ये मंच साझा मंच है गुजराती और हिंदी कविता प्रेमियों का। तो इसलिए एक दूसरी जो मेरी रचना है प्रकृति के संलग्न गज़ल है, वो मैं हिंदी में प्रस्तुत करता हूँ कि बस ऐसे ना हो रहा। ये आज की महामारी के संदर्भ में भी इस मतला के शेर को आप ले सकते हैं कि बस ऐसे ना हो रहा कुछ कारण है, बस ऐसे ना हो रहा कुछ कारण है, कुछ कीमती जो खो गया कुछ कारण है। और गॉड खुदा ईश्वर ने कुछ तो सोचा होगा, गॉड खुदा ईश्वर ने कुछ तो सोचा होगा, तितली चिड़िया साथ दिया। हम अकेले नहीं हैं इस विश्व में, बहुत सारी प्रजातियां भी हमारे साथ हैं। कि गॉड खुदा ईश्वर ने कुछ तो सोचा होगा, तितली चिड़िया साथ दिया कुछ कारण है। और माँ धरती की साड़ी कैसी हरी भरी थी, पहले माँ धरती की साड़ी कैसी हरी भरी थी, हमने उसको लाल किया, हमने उसको लाल किया कुछ कारण है। और कंप सुनामी ऐसे ही क्या आती है, महामारी भी यहाँ पे जोड़ सकते हैं आप। कंप सुनामी ऐसे ही क्या आती है, अंदर गहरा खुदा गया कुछ कारण है। और तू तो जिया पीढ़िया तेरी जी पाएगी, तू तो जिया पीढ़िया तेरी जी पाएगी, कितना दुबला होते चला कुछ कारण है। और इस शेर पे तवज्जो चाहता हूं मैं कि बर्फ पिघलती तू ना पिघला किस्मत तेरी। बहुत तेजी से बर्फ पिघल रही है कि तू ना, बर्फ पिघलती तू ना पिघला किस्मत तेरी, तेरा होना पिघलेगा कुछ कारण है। और आखिरी है ये गाड़ी अगर ये छूट गई तो, वैसे बहुत मात्रा में तो छूट ही गई है, लेकिन फिर भी कि आखिरी है ये गाड़ी अगर ये छूट गई तो, रोते रोते ना कहना कुछ कारण है। और आखिरी शेर में मैं हमारे हिंदुस्तान में, हमारे भारतवर्ष में, प्रकृति में
जो एक पुरुष ने एक बहुत बड़ा काम किया और एक नारी ने बहुत बड़ा काम किया, उसको मैं इस शेर में याद करते हुए उनकी वंदना कर रहा हूँ। और जो पुरुष हैं वो तो अभी फ़िलहाल कुछ चंद दिनों पहले ही हमने उनको खो दिया है। कि हर एक नर को बनना है, हर एक नर को बनना है सुंदर बहुगुणा, हर एक नर को बनना है सुंदर बहुगुणा। चिपको आंदोलन के प्रणेता को मैं उनकी वंदना करता हूँ कि हर एक नर को बनना है सुंदर बहुगुणा। अब मैं ले जाता हूँ आपको राजस्थान के रेगिस्तान में, जहाँ की अमृता देवी, जिन्होंने अपना बलिदान पेड़ को, खेजड़ी के पेड़ को बचाने के लिए दे दिया था आज से 150 साल पहले। कि हर एक नर को बनना है सुंदर बहुगुणा, हर नारी को अमृता। कुछ कारण है बस ऐसे ना हो रहा, कुछ कारण है, कुछ कीमती जो खो गया, कुछ कारण है। बहुत बहुत नमस्कार। મિત્રો, આપણા જાણીતા કવિ યોગેશ જોશીને મેં આપણી સાથે કાવ્ય પઠન માટે નિમંત્રણ મોકલેલું, પરંતુ તેમની અસ્વસ્થ તબિયતના કારણે તેમણે વિનંતી કરી કે હું કદાચ કાવ્ય પઠન ન કરી શકું, પણ એક કાવ્ય મોકલું છું આપને, તો એનું કાવ્ય પઠન થશે તો મને આનંદ થશે. મારા પરમ મિત્ર યોગેશભાઈની ઈચ્છાને માન આપી તેમની રચનાને હું રજૂ કરું છું, જેનું શીર્ષક છે સરસ્વતીની જેમ. કંઈ લખવા માટે ટેબલ પર કાગળ મૂકું છું ત્યાં જ લાકડાનું ટેબલ મને વિનવે છે. અહીં ખૂબ ગૂંગળામણ થાય છે. મને મારા જંગલમાં જવા દો. ઉંબરે સાથીઓ ચિતરવા જાઉં છું ત્યાં જ ઉંબરો બોલી ઉઠે છે, મારે નથી પૂજાવું, મને મારા પર્વત પર લઈ જાઓ. દિવાલો ચણી ત્યારે સિમેન્ટ સાથે ભેળવેલી રેતી પણ હજી એ જોર જોરથી ચીસો પાડે છે. હું નદીની રેત છું ને મારે વહેવું છે. શું કરું? કવિતા રચવાને બદલે સરસ્વતીની જેમ સમાઈ જાઉં છું કોઈક રણમાં. યોગેશભાઈની આ રચના ટકોરા મારું છું આકાશને કાવ્ય સંગ્રહમાં જેનો સમાવેશ પણ થયેલો છે. યોગેશભાઈની વિનંતીને માન આપી રજૂ કરી. આભાર આપ સૌનો. નમસ્કાર મિત્રો. 5મી જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ. તો આજના દિવસે હું મારી કેટલીક રચનાઓ આપની સમક્ષ રજૂ કરું છું. પ્રથમ એક ગીત છે જે આપની સમક્ષ રજૂ કરું છું. બદલાતી મોસમને સાનમાં કીધું કે તને ફાવે તો ફંફોસી નાખો. બદલાતી મોસમને સાનમાં કીધું કે તને ફાવે તો ફંફોસી નાખો. ભીની માટીને હળવેથી ચાખો. પહેલો બંધ છે કે ઝાકળના દર્પણમાં મલકી મલકીને કુણા ઝાડવાઓ થાય કંઈ મોટા. ઝાકળના દર્પણમાં મલકી મલકીને કુણા ઝાડવાઓ થાય કંઈ મોટા. પથ્થરની છાતી પર કૂંપણ ફૂટે ને એના તડકાઓ પાડે છે ફોટા. પથ્થરની છાતી પર કૂંપણ ફૂટે ને એના તડકાઓ પાડે છે ફોટા. રંગોનું રાજ અહીં ચોમેર ઉઘડે એ એક ખૂણે સંભાળી રાખો. ભીની માટીને હળવેથી ચાખો.
બીજો બંધ છે કે હવાના ખભા પર બેસીને સુગંધે આદરી છે જાત્રાઓ ઝાંચી. હવાના ખભા પર બેસીને સુગંધે આદરી છે જાત્રાઓ ઝાંચી. પાન પાન ફૂલ ફૂલ ઓળખે એમને આ ભમરાએ જોઈ થાય રાજી. કે પાન પાન ફૂલ ફૂલ ઓળખે છે એમને આ ભમરાએ જોઈ થાય રાજી. કિરણોની ઓળઘોળ દરવાજો ખોલ્યો, કે કિરણોની ઓળઘોળ દરવાજો ખુલે ને આવકારું આભલાને આખું. કિરણોની ઓળઘોળ દરવાજો ખોલું ને આવકારું આભલાને આખું. ભીની માટીને હળવેથી ચાખું. બદલાતી મોસમને સાનમાં કીધું કે તને ફાવે તો ફંફોસી નાખું. ભીની માટીને હળવેથી ચાખું. નમસ્કાર મિત્રો. વિશ્વ પર્યાવરણ દિવસની આપ સૌને શુભેચ્છાઓ. મારી એક બીજી રચના રજૂ કરું છું. ગઝલ છે કે તૂટેલા સંબંધો બચાવી શકો તો ઝૂકી જાઓ થોડું. તૂટેલા સંબંધો બચાવી શકો તો ઝૂકી જાઓ થોડું. ને ખુશીઓની મહેફિલ સજાવી શકો તો ઝૂકી જાઓ થોડું. સંબંધો તૂટે છે દિલાસા ખુલાસા વધી જાય ત્યારે. કે સંબંધો તૂટે છે દિલાસા ખુલાસા વધી જાય ત્યારે. હૃદય બહાર એને હટાવી શકો તો ઝૂકી જાઓ થોડું. એ ગણતરી કરો ના પૂરી ક્ષણને માણો છે સગપણ મીઠેરું. કે ગણતરી કરો ના પૂરી ક્ષણને માણો છે સગપણ મીઠેરું. રિસાયો સમય છે મનાવી શકો તો ઝૂકી જાઓ થોડું. રિસાયો સમય છે મનાવી શકો તો ઝૂકી જાઓ થોડું. એ અંગત ક્ષણોની જણસને પીછાણો હિસાબો કરો ના. એ અંગત ક્ષણોની જણસની પીછાણો હિસાબો કરો ના. થતા વિખવાદો દબાવી શકો તો ઝૂકી જાઓ થોડું. થતા વિખવાદો દબાવી શકો તો ઝૂકી જાઓ થોડું. ને ઉમળકાથી માણો ઘણી રાત કિંમતી એ વાતો ભીતરની. કે ઉમળકાથી માણો ઘણી રાત કિંમતી એ વાતો ભીતરની. ફરી એ ઉમળકાને વાવી શકો તો ઝૂકી જાઓ થોડું. ફરી એ ઉમળકાને વાવી શકો તો ઝૂકી જાઓ થોડું. તૂટેલા સંબંધો બચાવી શકો તો ઝૂકી જાઓ થોડું. ખુશીઓની મહેફિલ સજાવી શકો તો ઝૂકી જાઓ થોડું. અને છેલ્લો શેર છે કે ક્ષમા આભૂષણ છે જીવનનું અમૂલ્ય. ગીતાએ કહ્યું છે ક્ષમા આભૂષણ છે જીવનનું અમૂલ્ય. ગીતાએ કહ્યું છે એ શબ્દો હૃદયમાં પચાવી શકો તો ઝૂકી જાઓ થોડું. એ શબ્દો હૃદયમાં પચાવી શકો તો ઝૂકી જાઓ થોડું. તૂટેલા સંબંધો બચાવી શકો તો ઝૂકી જાઓ થોડું. ખુશીઓની મહેફિલ સજાવી શકો તો ઝૂકી જાઓ થોડું. નમસ્કાર મિત્રો. હું જયંત ડાંગોદરા આપની સમક્ષ એક ગીત રજૂ કરું છું. છાંયડાને દેશવટો. હિંડોળે હિંચકતા ખંખેરી પાન અમે છાંયડાને દેશવટો દીધો. કે હિંડોળે હિંચકતા ખંખેરી પાન અમે છાંયડાને દેશવટો દીધો. ટવકાઓ કોરાણે મૂકીને કાળજાળ તડકાને ખોળામાં લીધો. કે ટવકાઓ કોરાણે મૂકીને કાળઝાળ તડકાને ખોળામાં લીધો. હિંડોળે હિંચકતા ખંખેરી પાન અમે છાંયડાને દેશવટો દીધો. અડવું ઉભેલ ઝાડ પંખી ભૂલીને હવે ખરતા પીછાને પંપાળે. કે અડવું ઉભેલ ઝાડ પંખી ભૂલીને હવે ખરતા પીછાને પંપાળે. ખરબચડી ડાળેથી લપસેલા નિસાસા લીલી છમ છાતીને બાળે. કે ખરબચડી ડાળેથી લપસેલા નિસાસા લીલી છમ ડાળખીને બાળે. લીલી છમ છાતીને બાળે. વાયરાએ વગડામાં ખાલીપો ઘોળીને કળકળતો ખૂંટ એક પીધો. હિંડોળે હિંચકતા ખંખેરી પાન અમે છાંયડાને દેશવટો દીધો. કે ફૂલોને હરસેલા મારીને અત્તરિયા પાસેથી માગ્યું રે ફાયું.
કે ફૂલોને હડસેલા મારીને અત્તરિયા પાસેથી માગ્યું રે ફાયું. ચકલીએ નોંધાવી બળવાનો સૂર, એક ચીંચીએ સુદ્ધા ન ગાયું. કે ચકલીએ નોંધાવી બળવાનો સૂર, એક ચીંચીએ સુદ્ધા ન ગાયું. પીળાના પાન પછી વાળીને ફળિયામાં ડૂમાનો ઓળીપો કીધો. કે પીળાના પાન પછી વાળીને ફળિયામાં ડૂમાનો ઓળીપો કીધો. હિંડોળે હિંચકતા ખંખેરી પાન, અમે છાંયડાને દેશવટો દીધો. ટહુકાઓ કોરાણે મૂકીને કાળજાળ તડકાને ખોળામાં લીધો. અમે છાંયડાને દેશવટો દીધો. આપની સમક્ષ એક ગઝલ રજૂ કરું છું. પંખી પગરવ પાન વછોયું, ઘર ખાલી છે. પંખી પગરવ પાન વછોયું, ઘર ખાલી છે. પીછું ઠેબે ચડતું જોયું, ઘર ખાલી છે. કે ટહુકા વાતો ખળખળ આંખો કાંઈ મળે ના. ટહુકા વાતો ખળખળ આંખો કાંઈ મળે ના. આવું ચોખ્ખું કોણે ધોયું, ઘર ખાલી છે. કે આવું ચોખ્ખું કોણે ધોયું, ઘર ખાલી છે. ને ઉદાસ થઈને પવન બિચારો પાછો આવ્યો. કે ઉદાસ થઈને પવન બિચારો પાછો આવ્યો. ક્યાંય નથી પંખીનું ખોયું, ઘર ખાલી છે. કે ક્યાંય નથી પંખીનું ખોયું, ઘર ખાલી છે. અને સોના મોરો વાળી પેલી દંત કથાઓ, એ સોના મોરો વાળી પેલી દંત કથાનો ભાર ઉતારી પંખી રોયું, ઘર ખાલી છે. કે સોના મોરો વાળી પેલી દંત કથાનો ભાર ઉતારી પંખી રોયું, ઘર ખાલી છે. કાગળમાંથી ફૂટે કૂપળ એ યત્નોમાં. કે કાગળમાંથી ફૂટે કૂપળ એ યત્નોમાં. જીવતરમાંથી સઘળું ખોયું, ઘર ખાલી છે. પંખી પગરવ પાન વછોયું, ઘર ખાલી છે. પીછું ઠેબે ચડતું જોયું, ઘર ખાલી છે. નમસ્કાર મિત્રો, હું પિયુષ ચાવડા વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે આપ સમક્ષ બે ગઝલ રચના રજૂ કરું છું. પ્રથમ રચના પર્યાવરણ વિષયક છે અને બીજી એક અન્ય રચના આપ સમક્ષ રજૂ કરું છું. પ્રથમ ગઝલ છે ગંગામાં તરે, ટાઇટલ છે એનું. ડાળ પરથી પંખીનો કલરવ ખરે, ડાળ પરથી પંખીનો કલરવ ખરે, આપણી વચ્ચેથી પ્રકૃતિ સરે. ડાળ પરથી પંખીનો કલરવ ખરે, આપણી વચ્ચેથી પ્રકૃતિ સરે. ઝેર છાંટ્યું ખેતરોના પાકમાં, ઝેર છાંટ્યું ખેતરોના પાકમાં, છોડવાની આંખથી આંસુ ઝરે. ઝેર છાંટ્યું ખેતરોના પાકમાં, છોડવાની આંખથી આંસુ ઝરે. શેર છે નાક કુહાડી હવે તું આગમાં, નાક કુહાડી હવે તું આગમાં, ઝાડ આખું દર્દથી હિક્કા ભરે, ઝાડ આખું દર્દથી હિક્કા ભરે. આપણા મેદાન ઉપર ઘાસ ક્યાં, આપણા મેદાન ઉપર ઘાસ ક્યાં, ગાય માતા આપણી કાગળ ચરે. આપણા મેદાન ઉપર ઘાસ ક્યાં, ગાય માતા આપણી કાગળ ચરે. અંતિમ શેર છે પાપ ધોયું આપણે જો કેટલું, પાપ ધોયું આપણે જો કેટલું, એક આખું નર્ક ગંગામાં તરે. પાપ ધોયું આપણે જો કેટલું, એક આખું નર્ક ગંગામાં તરે. ડાળ પરથી પંખીનો કલરવ ખરે, આપણી વચ્ચેથી પ્રકૃતિ સરે. ત્યારબાદ એક બીજી ગઝલ રચના છે કેદ છે. કેટલા ડૂમા હજી પણ લાકડામાં કેદ છે, કેટલા ડૂમા હજી પણ લાકડામાં કેદ છે. વૃક્ષ રૂપાંતર થઈને બારણામાં કેદ છે. કેટલા ડૂમા હજી પણ લાકડામાં કેદ છે, વૃક્ષ રૂપાંતર થઈને બારણામાં કેદ છે. શેર છે વૃદ્ધ ઘરડા ઘરમાં બેઠો તોય દીકરો સાંભળે, વૃદ્ધ ઘરડા ઘરમાં બેઠો તોય દીકરો સાંભળે. મખમલી સંવેદનાઓ પારણામાં કેદ છે, મખમલી સંવેદનાઓ પારણામાં કેદ છે. ક્રોસ ગોળી ઝેરને ભૂલી જવું પણ શી રીતે,
ક્રોસ ગોળી ઝેરને ભૂલી જવું પણ શી રીતે આપણી હેવાનિયત તો વારસામાં કેદ છે. ક્રોસ ગોળી ઝેરને ભૂલી જવું પણ શી રીતે આપણી હેવાનિયત તો વારસામાં કેદ છે. દીકરી વિદાયને વર્ષો થયા છે તે છતાં, દીકરી વિદાયને વર્ષો થયા છે તે છતાં ઝાંઝરીનો સૂર મીઠો આંગણામાં કેદ છે. અંતિમ શેર છે, જે વિચારો છો તમે એવું બને છે દરઅસલ, જે વિચારો છો તમે એવું બને છે દરઅસલ, આપનું અસ્તિત્વ આખું ધારણામાં કેદ છે. આપણું અસ્તિત્વ આખું ધારણામાં કેદ છે. કેટલા ડોમા હજી પણ લાકડામાં કેદ છે. વૃક્ષ રૂપાંતર થઈ અને બારણામાં કેદ છે. આભાર. નમસ્કાર મિત્રો, પર્યાવરણ દિન નિમિત્તે મારી એક રચના પ્રસ્તુત કરું છું. અછાંદસ છે. ભર બપોરે સૂરજ કહી ગયો કાનમાં, ભર બપોરે સૂરજ કહી ગયો કાનમાં, હવે માનવ તમે સમજી જાઓ શાનમાં. ભર બપોરે સૂરજ કહી ગયો કાનમાં, હવે માનવ તમે સમજી જાઓ શાનમાં. પર્યાવરણનું કરશો જો સૌ જતન, પર્યાવરણનું કરશો જો સૌ જતન, તો નહીં શેકાવવું પડે અગન તાપમાં. વૃક્ષને છેડી બનાવ્યા કોન્ક્રીટના જંગલો, વૃક્ષને છેડી બનાવ્યા કોન્ક્રીટના જંગલો, ભીંજાશે ના હવે ધરા વરસાદમાં. વધાર્યો કેટલો બોજો ધરતી પર નાહક તમે, વધાર્યો કેટલો બોજો ધરતી પર નાહક તમે, ધ્રુજે નહીં તો શું કરે એ, ધ્રુજે નહીં તો શું કરે એ વધુ ભારમાં. ને કહ્યું માનો મારું કુદરતને ના લો બાનમાં, કહ્યું માનો મારું કુદરતને ના લો બાનમાં, નહીં તો મનવા મળી જશો સૌ ખાખમાં. ભર બપોરે સૂરજ કહી ગયો કાનમાં, હવે માનવ તમે સમજી જાઓ શાનમાં. એક બીજી રચના. કાળ સાથે આપણો આ જંગ છે, કાળ સાથે આપણો આ જંગ છે, હામને વિશ્વાસ સૌની સંગ છે. કાળ સાથે આપણો આ જંગ છે, હામને વિશ્વાસ સૌની સંગ છે. ને દર્દ દુનિયામાં ઘણા હોવા છતાં, દર્દ દુનિયામાં ઘણા હોવા છતાં, સ્મિત જોઈ વેદના પણ દંગ છે. છળ કપટ ના હોય ક્યારે પ્રેમમાં, છળ કપટ ના હોય ક્યારે પ્રેમમાં, થાય તો ના કાયદાનો ભંગ છે. અને કામ ના આવે જરા પણ કોઈને, કામ ના આવે જરા પણ કોઈને, આ સમય પણ કેટલો તંગ છે. ને શોધ ભીતર નીર છે હીરા ઘણા, શોધ ભીતર નીર છે હીરા ઘણા, બહાર જે દેખાય સગડા નંગ છે. કાળ સાથે આપણો આ જંગ છે, હામને વિશ્વાસ સૌની સંગ છે. અસ્તુ. નમસ્તે મિત્રો, મારી એક વધુ રચના સાથે આપની સામે ઉપસ્થિત થયો છું. રચના છે ગરમાળો. પીઠી ચોળ્યા વાને ઊભો વટથી માળો, પીઠી ચોળ્યા વાને ઊભો વટથી માળો, નકરો તડકો પીધા કરતો આ ગરમાળો. પીઠી ચોળ્યા વાને ઊભો વટથી માળો, નકરો તડકો પીધા કરતો આ ગરમાળો. ડોલે મસ્તીથી પંખીના એક એક ગાને, એની વાતોને તો ઋતુ લેતી ધ્યાને. ડોલે મસ્તીથી પંખીના એક એક ગાને, એની વાતોને તો ઋતુ લેતી ધ્યાને. પીળા ફૂલોના એ વૈભવનો સરવાળો, નકરો તડકો પીધા કરતો આ ગરમાળો. ને ઊભો ઊભો વાદળને એ દેતો વાવડ, ઊભો ઊભો વાદળને એ દેતો વાવડ, તરસી ધરતી માટે લઈને આવો કાવડ. ઊભો ઊભો વાદળને એ દેતો વાવડ, તરસી ધરતી માટે લઈને આવો કાવડ. તડકો પીને સોનું થઈ ગયો છે નખરાળો, નકરો તડકો પીધા કરતો આ ગરમાળો. ને સૂરજને તો હાકોટા પડકારા દેતો, સૂરજને તો હાકોટા પડકારા દેતો,
ગરમ ગરમ લૂને એ ઠંડકમાં ફેરવતો. સૂરજને તો હાકોટા પડકારા દેતો, ગરમ ગરમ લૂને એ ઠંડકમાં ફેરવતો. આંખે વગડે એને જ તમે ખીલ્યો ભાળો, આંખે વગડે એને જ તમે ખીલ્યો ભાળો. નકરો તડકો પીધા કરતો આ ગરમાળો, પીઠી ચોળ્યા વાને ઊભો વટથી માળો. નકરો તડકો પીધા કરતો આ ગરમાળો. નમસ્તે મિત્રો, આજે ફરી વખત વધુ એક રચના સાથે આપની સામે રજૂ થાઉં છું. વેકેશનનો માહોલ છે એટલે બાળકો બધા ઘરે હશે એટલે થયું કે આજે બાળકો માટે એક ગીત રજૂ કરું. ચકલી ગીત રજૂ કરું છું. ચકલીનું ગીત. મમ્મી તું ચકલીને ફળીએ બોલાવ, ખાવાને એને તું દાણા લઈ આવ. મમ્મી તું ચકલીને ફળીએ બોલાવ, મૂકી દે પાણીનું કુંડું તું એક, એને મન કુંડું તો મોટું મસલેક. મૂકી દે પાણીનું કુંડું તું એક, એને મન કુંડું તો મોટું મસલેક. ના જો એ આવે તો એને સમજાવ, મમ્મી તું ચકલીને ફળીએ બોલાવ. મમ્મી તું ચકલીને ફળીએ બોલાવ, ખાવાને એને તું દાણા લઈ આવ. હું નિપુણ ચોકસી વરસાદ પર મારી મેઘ સ્તુતિ નામની કવિતા રજૂ કરું છું. વરસાદની જેમ હવે તું વરસવાના વાયદા ન કર, વરસાદની જેમ હવે તું વરસવાના વાયદા ન કર. ભીજવવા માટે તું જાત જાતના કાયદા ન કર, ભીજવવા માટે તું જાત જાતના કાયદા ન કર. આજે નહીં તો કાલે, સવારે નહીં તો સાંજે આવું. આજે નહીં તો કાલે, સવારે નહીં તો સાંજે આવું. પ્રિયતમાની જેમ ખોટા ખોટા તું બહાના ના કર, પ્રિયતમાની જેમ ખોટા ખોટા તું બહાના ન કર. ક્યારેક કાળા વાદળો તો ક્યારેક ચમકતી વીજળી, ક્યારેક કાળા વાદળો તો ક્યારેક ચમકતી વીજળી. આવવું નથી તો ભાત ભાતના દેખાડા ન કર, આવવું નથી તો ભાત ભાતના દેખાડા ન કર. ટીટોડીએ ધાબે ઈંડા મૂક્યા છે અને મોરના ટહુકા છે, ટીટોડીએ ધાબે ઈંડા મૂક્યા છે અને મોરના ટહુકા છે. હવે ખાબકવા માટે જાત જાતના તાયફા ન કર, હવે ખાબકવા માટે તું જાત જાતના તાયફા ન કર. શરૂઆતમાં થોડી ઝલક આપીને છટકી જાય છે, શરૂઆતમાં થોડી ઝલક આપીને છટકી જાય છે. શરમ કર હવે, જ્યાં ત્યાં હવે ઝાંઝવા ન કર. શરમ કર હવે, જ્યાં ત્યાં તું ઝાંઝવા ન કર. વરસવું હોય તો તારે મન મૂકીને વરસવું, વરસવું હોય તો તારે મન મૂકીને વરસવું. પાણી સંતાડીને તું કાળા કાળા ફાયદા ન કર, પાણી સંતાડીને તું કાળા કાળા ફાયદા ન કર. વરસાદની જેમ વરસવાના તું વાયદા ન કર. ભીજવવા માટે તું જાત જાતના કાયદા ન કર. ચાલ વરસાદને સાદ દઈએ, ચાલ વરસાદને સાદ દઈએ, ભાન ભૂલીને આવકાર દઈએ. થોડી કોરી લાગણીઓને ભીંજવીએ, થોડી કોરી લાગણીઓને ભીંજવીએ. મીઠા સંબંધોને આકાર દઈએ. ખુલ્લી આંખોમાં કેદ સ્વપ્નોને, ખુલ્લી આંખોમાં કેદ સ્વપ્નોને મુક્ત ગગનમાં સાકાર કરીએ. ખુલ્લી આંખોમાં કેદ સ્વપ્નને મુક્ત ગગનમાં સાકાર કરીએ. એકલા એકલા બહુ ચાલ્યા હવે, એકલા એકલા બહુ ચાલ્યા હવે. સાથ બે ઘડીનો તોય સ્વીકાર કરીએ, સાથ બે ઘડીનો તોય સ્વીકાર કરીએ. સુખ દુઃખ ઉતાર ચઢાવ હોય ભલે, સુખ દુઃખ ઉતાર ચઢાવ હોય ભલે. સમયની સાથે થોડી નિરાત કરીએ, સમયની સાથે થોડી નિરાત કરીએ. ચાલ વરસાદને સાદ દઈએ, ભાન ભૂલીને આવકાર દઈએ. થેન્ક યુ સો મચ. કેમ છો વાચક મિત્રો? આજે હું બિનલ પટેલ
ઓસ્ટ્રેલિયાથી આપની સમક્ષ રજૂ થઈ છું. આજે 5 જૂન એટલે વિશ્વ પર્યાવરણ દિવસ અને હું મારી રચના આપની સમક્ષ પ્રસ્તુત કરીશ. 2 રચનાઓ છે, એક હાઇકુ છે અને એક કવિતા છે. પ્રથમ રચના કવિતા કે વાત આખા ગામમાં પવન વેગે પ્રસરી જાય કે આજે 5 જૂને પર્યાવરણ દિન ઉજવાય. વગર માંગે મળેલ આ અમૂલ્ય ભેટ માનવી ભૂલતો જાય. પ્રકૃતિ પ્રેમ આમ એક દિવસમાં કેમ સરવળતો જાય? ધરતી આકાશ જળ વાયુ વૃક્ષના મૂળિયા હવે બોલતા જાય. ખમૈયા કરો હવે બહુ થયું, આ પ્રદૂષણ વધતું જાય. કેટલું પામવાના કોડ લઈ માનવી હાલ્યા જાય. આ જીવને ક્યાં ખબર સમય હાથેથી સતો જાય. કુદરત રૂઠી છે કહી સૌ કોઈ ખસી જાય. કુદરત રૂઠી છે કહી સૌ કોઈ ખસી જાય. અશાંત થયેલ અગ્નિ જ્વાળાઓ બસ હવે સમી જાય. જાગ્યા ત્યારથી સવાર કહેવાય. જાગ્યા ત્યારથી સવાર કહેવાય. ભૂલો કરેલી સુધરી જાય. પ્રણ લઈએ અંતર્મનથી. પ્રણ લઈએ અંતર્મનથી. પ્રકૃતિ રક્ષક બનીએ તો સઘળું સુધરી જાય. એટલે વાત અહીંયા એ જ છે કે આપણે સૌએ એક પોતાની જાત સાથે પહેલ કરવાની જરૂર છે. એવું જરૂરી નથી કે દરેક વસ્તુ સરકાર કે દરેક વસ્તુ આપણને કોઈ ફોર્સફુલી કરાવે ત્યારે જ આપણે કરીએ. પ્રકૃતિની રક્ષા કરવી એ આપણી નૈતિક ફરજમાં આવે છે. એમાં હું તમે બધા જ આવી ગયા. તો આજે પ્રણ લઈએ આપણી જાત સાથે કે બને ત્યાં સુધી આપણી જાતને પ્રદૂષણ કરતા રોકીશું. એક બીજી મારી રચના છે હાઇકુ, જેનું બંધારણ 5-7-5 તરીકે હોય છે. એમાં પણ હું એ જ કહેવા માંગીશ કે ઝરણું વહે ખડખડ ખીલતું. પ્રકૃતિ કેવી રીતના વહેતી હતી અને આપણે એનું શું કરી નાખ્યું છે અને અત્યારે એની પરિસ્થિતિ શું છે એ આપણે સમજીએ. ઝરણું વહે ખડખડ ખીલતું સૂકું જ દીઠું. એટલે પ્રકૃતિને આપણે કઈ રીતે જોતા હતા, ઝરણું કેટલું શાંત અને કેટલું સુંદર રીતે વહેતું હતું, આજે એ આપણને સૂકું દેખાય છે. બીજું છે હાઇકુ, મીઠો વાયરો મીઠો વાયરો લીમડી દે છાંયડો સંતાયો ક્યાંક. હવે આજે આપણે મોટા મોટા વૃક્ષ ઝાડ કાપતા ગયા છે કારણ કે આપણને કોન્ક્રીટના અને સિમેન્ટના મકાનોમાં રહેવાની આદત પડી ગઈ છે. એટલે આપણને જે લીમડાનો છાંયડો શું હોય એની આપણને કદાચ ખબર નથી રહી. ત્રીજું હાઇકુ છે વાતાવરણ. ડહોળાયું છે વાતાવરણ આજ સમજે કોણ. આપણે એટલા બધા આપણી જાતમાં અને આપણા પોતાની જાત સાથેના જે સંબંધો છે એમાં આપણે એટલા બધા ઉલઝાતા ગયા છીએ કે આપણને વાતાવરણ અને પ્રકૃતિને રક્ષા કરવાની સમજ રહી નથી. સાચા સમયે કાર્ય ધરીએ હાથ વિશ્વાસ સંગ. એટલે એવું જરૂરી નથી કે આપણે જે કર્યું એ વીતી ગયું છે. જે ગયું, જે ભૂલ થઈ છે એ સુધરી શકે છે. સાચા સમયે કાર્ય ધરીએ હાથ વિશ્વાસ સંગ. એનાથી શું થશે? ફરી ઉગશે સોના સમી સવાર, પ્રકૃતિ ખીલે. એટલે જે થઈ ગયું છે, જે વીતી ગયું છે એને આપણે સુધારવાનો પ્રયત્ન કરીએ. અને આજે 5 જૂન પર્યાવરણ દિવસે પ્રતિજ્ઞા લઈએ આપણી જાત સાથે કે બને ત્યાં સુધી આપણે પ્રદૂષણ અને આપણી જાતને એ ખરાબ કાર્ય કરતા રોકીશું કે જેનાથી પ્રકૃતિને નુકસાન થાય છે. દરેક વ્યક્તિ પોતાની જાત સાથે આ પ્રણ લેશે તો આપણે સૌને વિશ્વાસ છે અને ખબર છે કે આપણે આ પ્રદૂષણને રોકી શકીશું અને અત્યારે જે આ પરિસ્થિતિનો આપણે સામનો કરી રહ્યા છીએ એમાંથી પણ આપણે બહાર આવી શકીશું. આભાર. નમસ્તે મિત્રો, હું નરેન્દ્ર પંડ્યા વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે સ્વરચિત કાવ્ય પઠન કરું છું. આ કાવ્ય પ્રખ્યાત કાર્ટુનિસ્ટ સતપાલ છાબડાના કાર્ટૂન પરથી લખાયું છે. શીર્ષક છે જીવીતો જો વૃક્ષ વગર. લીલું છમ વૃક્ષોનું ગામ લાગે જાણે આનંદ ધામ. રહેતા પક્ષી પ્રાણી સાથ ખુશીઓ વેચે હાથો હાથ. રહેવા આવ્યો માણસ એક લઈને દુષ્ટ વિચાર અનેક. શરૂ કર્યો છે તાંડવ ખેલ કાપે વૃક્ષો રૂપ મઢેલ.
વૃક્ષોથી શોભનતું સ્થાન બની ગયું જાણે શમશાન. બચી ગયું કેવળ એક વૃક્ષ, વિરહે ઝૂરી રહેતું વૃક્ષ. આવી પહોંચી ચકલી એક, વૃક્ષે બેઠી કરી વિવેક. સંગાથે છે ચકલારામ, ડાળ ઉપર કરતા આરામ. ચકલી બોલી, રે ચકલાજી, બાંધીએ માળો અહીંયા જી. સાંભળી વૃક્ષ થયું ખુશહાલ, ગાલ થયા છે લાલમ લાલ. માળો બાંધી ચકલીબાઈ, ઈંડા મૂકે છે હરખાઈ. દિવસો થાતા જાય પસાર, દુઃખનું ક્યાંય ના અણસાર. વળી ફરી માણસની મત, વળી ફરી માણસની મત, વૃક્ષ થડે મૂકી કરવત. બોલ્યો વૃક્ષ તરત તત્કાળ, ભાગો સાથી આવ્યો કાળ. ઝટપટ માળો માથે લઈ ચકલી રાણી ચાલતી થઈ. બાંધી બિસ્તર નાજુક ડાળ, ચકલા રાણા ભરતા ફાળ. આંખે આંસુ વહેતા જાય, દુઃખના માર્યા કંઠ રૂંધાય. જવું હવે ક્યાં એ જ વિચાર, બની ગયા બંને લાચાર. ડગલા ભરતા આગળ જાય, માણસને કંઈ કહેતા જાય. માણસ સાંભળ સાચી વાત, ઘાતક છે કુદરત પર ઘાત. વૃક્ષ વગર વરસાદ ના થાય, પાણી ના જીવ મરતા જાય. આજ કર્યા અમને બેહાલ, કાલ થશે તું પણ બદહાલ. જીવન નભતું વૃક્ષ ઉપર, જીવી તો જો વૃક્ષ વગર. જીવી તો જો વૃક્ષ વગર, જીવી તો જો વૃક્ષ વગર. નમસ્તે. આ કાવ્ય પ્રખ્યાત કાર્ટુનિસ્ટ સતપાલ છાબડાના કાર્ટૂન પરથી લખાયું છે અને એનું શીર્ષક છે દે શાબાશી ટીનીને. કાચની બરણીમાં મૂકેલી 5 માછલી શોભા કાજ. ના હરવાનું, ના ફરવાનું, ના કોઈ બીજો સંગાત. નજીકના ઝરણામાં રહેતા માતા પિતા ભાઈ બહેન. મન મળવાનું થાય ઘણું ને સદાય રહેતા એ બેચેન. એક દિવસ ટીનીને આવી માછલીઓની ખૂબ દયા. બરણી લઈને આવી એ તો ઝરણું જ્યાં વહેતું તું ત્યાં. બહેન સાથે ચાલ્યો છોટું, જોવા બેન કરે છે શું. ધીમેથી બેઠો બાજુમાં, મનમાં કંઈ કંઈ થાતું તું. બરણીમાંથી માછલીઓને છોડી ટીનીએ પાણીમાં. ખુશીઓ જોઈ માછલીઓની, ટીની છોટું ખુશ થતા. એક માછલી એવું બોલી, થેન્ક યુ છોટું, થેન્ક યુ દીદી. મુક્ત કરીને તમે અમોને ખુશીઓ પાછી આપી દીધી. એક બચુડું છુપાઈ ગયું છે માતાની સોળે જઈને. માતા પણ બચ્ચાને કરતી વહાલ એને ભેટીને. સૂરજ ચકલી છોટું મોતી જોઈ રહ્યા માછલીઓને. આઝાદીની ખુશીઓ જોઈ દે શાબાશી ટીનીને. દે શાબાશી ટીનીને. નમસ્તે. અછંદસ કવિતા શીર્ષક છે પર્યાવરણની ઓથી. ઝરમર ઝરમર વરસતા વરસાદમાં પલળવાનું મન કોને ન થાય. હૈયામાં હરખ થાય, ખેડૂત ખુશ થાય, મોર ગહેકે ને ઢેલ રાજી થાય. તો કેટલાક બાળ દોસ્તો પણ
ઝરમર ઝરમર વરસતા વરસાદમાં પલળ્યા કરે, બહાર નીકળવાનું નામ જ ન લે, ને હું જોતો રહ્યો. વરસાદનો વહેળો, પાણીનો પરપોટો ફૂટે ને ત્યારે પાણીના વલયનું કુંડાળું થઈ જાય તો બારીમાં જાણે વરસાદના ટીપા, જાણે જોઈ લ્યો મોતી. તો વરસાદના ટીપાનું તોરણ ને એમાં ઝબૂકતી લાઈટો, ઝરમર ઝરમર વરસાદની આ કળાઓને જોતો રહ્યો એકી ટસે ને હૈયું મારું થનગને પ્રકૃતિની ગોદમાં, પર્યાવરણની ઓથમાં. ગઝલ છે વૃક્ષો તણો. કેટલો સહકાર આ વૃક્ષો તણો, માનજો આભાર આ વૃક્ષો તણો. કેટલો સહકાર આ વૃક્ષો તણો, માનજો આભાર આ વૃક્ષો તણો. રંગ રૂપો કેટલા છે એમના, કે રંગ રૂપો કેટલા છે એમના, છે રૂડો સંસાર આ વૃક્ષો તણો. રંગ રૂપો કેટલા છે એમના, છે રૂડો સંસાર આ વૃક્ષો તણો. સંત છે કે કોઈ ઋષિ એ ખરે, સંત છે કે કોઈ ઋષિ એ ખરે, કેમ પામું પાર આ વૃક્ષો તણો. સંત છે કે કોઈ ઋષિ એ ખરે, કેમ પામું પાર આ વૃક્ષો તણો. તોડવાથી ના કદી એ તૂટશે, કે તોડવાથી ના કદી એ તૂટશે, લાગણીનો તાર આ વૃક્ષો તણો. તોડવાથી ના કદી એ તૂટશે, લાગણીનો તાર આ વૃક્ષો તણો. ને આ ધરા પર સ્વર્ગને ઉતારવા, આ ધરા પર સ્વર્ગને ઉતારવા, હા થયો અવતાર આ વૃક્ષો તણો. આ ધરા પર સ્વર્ગને ઉતારવા, હા થયો અવતાર આ વૃક્ષો તણો. કેટલો સહકાર આ વૃક્ષો તણો, માનજો આભાર આ વૃક્ષો તણો. ધન્યવાદ. એક અછાંદસ રચના છે, શીર્ષક છે કઠિયારો. વૃક્ષની આંખો વહી રહી હતી, વૃક્ષની આંખો વહી રહી હતી, એના આંસુઓની નદીમાં આવ્યું હતું ઘોડાપુર. વૃક્ષની આંખો વહી રહી હતી, એની આંસુઓની નદીમાં આવ્યું હતું ઘોડાપુર. દૂર ઊભો ઊભો હું જોઈ રહ્યો હતો એનું રુદન, દૂર ઊભો ઊભો હું જોઈ રહ્યો હતો એનું રુદન. મેં આસ્તેથી એને પૂછ્યું, તું કેમ રડે છે? મેં આસ્તેથી એને પૂછ્યું, તું કેમ રડે છે? રોવાનું ચાલુ રાખીને એણે કહ્યું, હું માણસને શોધું છું. રોવાનું ચાલુ રાખીને એણે કહ્યું, હું માણસને શોધું છું. માણસ વિનાની આ ધરતી પર મને ડર લાગે છે. માણસ વિનાની આ ધરતી પર મને ડર લાગે છે. પરંતુ મેં મૂંઝાઈને કહ્યું, હું છું ને? તું પણ મને તો એક કઠિયારો લાગે છે, બીજાઓની જેમ જ એક સ્વાર્થી કઠિયારો. ને વળી પાછું એ રડવા લાગ્યો. નમસ્કાર મિત્રો, વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે હું સુમંતબાઈ એમ શાહ મારી સ્વરચિત ગીત કાવ્યકૃતિ પ્રસ્તુત કરું છું, જેનું શીર્ષક છે પર્યાવરણ.
પર્યાવરણ પોષતું પાળતું છે જીવન આધાર રે, દિલથી જાળવવું તે સાચે જ જીવન આધાર રે. શ્વાસ ઉશ્વાસમાં સક્ષમ સમાજનો ઉદ્ધાર રે, પ્રાણ પ્રાણી માત્રનો વૃક્ષને વનરાજી મનોહર રે. વાયુ જમીન ઝરણા નદી દરિયો ને આકાશ રે, કુદરતી નિર્મળતામાં સાચે સોહે પર્યાવરણ રે. તરુવર વેલીઓની શોભાનો અપાર આનંદ રે, પશુ પક્ષી વનચર જળચર સંસાર રળિયાત રે. સૃષ્ટિમાં વસે વિભિન્ન ત્રિગુણાત્મક માનવો રે, અસુર રાજસી લોકો દુનિયામાં કેર પ્રસાવે રે. ધર્મ જાતના પ્રભુત્વે આતંક યુદ્ધોને નોતરે રે, પ્રભુત્વ હેતુ અણુ વિષાણુ શસ્ત્રો અજમાવે રે. વસ્તી વિસ્ફોટ વૃદ્ધિ નાતે ફેલાવે પ્રદૂષણ રે, ગ્લોબલ વોર્મિંગ વાવાઝોડા વિષમતા જન્ય રે. કુદરતી સંસાધન અમર્યાદિત ઉપયોગ થાય રે, યુનો ઝંખે પ્રદૂષણ સુધારનો વૈશ્વિક ઉકેલ રે. કચરા દૂષણ મિટાવી સૃષ્ટિ સ્વચ્છ બનાવો રે, પર્યાવરણ સુઘડ સ્વસ્થ રમણીય નિખારો રે. હે પ્રભુ આતંક હિંસા દ્વેષ પ્રદૂષણ નિવારો રે, હે વિભુ સૃષ્ટિમાં સતપ્રેમ હિંસા પ્રસારો રે. અસ્તુ. નમસ્કાર મિત્રો, વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે હું સુમંતભાઈ એમ શાહ મારી ગીત કાવ્ય કૃતિ પ્રસ્તુત કરું છું, જેનું શીર્ષક છે તારે હવાલે. આબોહવા સૃષ્ટિની છે સમસ્યા શાશ્વતી, પર્યાવરણ સમષ્ટિ કેરી છે કસોટી કાયમી. પશુ પક્ષી જળચર સળચળ જીવ જંતુની જિંદગાની છે નિર્ભર પર્યાવરણ પર સૌની. વૃક્ષ વનરાજી સૂર્ય ચંદ્ર ગ્રહ નભ મંડળમાં, ગરમી ઠંડી વાયુ વાદળ વીજળી આભમાં. ધરતી સરોવર ઝરણ નદી સાગર પૃથ્વીમાં, ભૂકંપ ભૂસ્ખલન લાવાને વૃષ્ટિ દુનિયામાં. સમગ્ર વિશ્વે કુદરત ચેતના ઉદ્વેગ પ્રસરાવે, સૃષ્ટિમાં અતિશય વૃદ્ધિ પર્યાવરણ બગાડે. પ્રકૃતિને માનવ વિકૃતિ આપદાઓ પ્રસારે, પરમ નિયંતા પરમેશ્વર સૃષ્ટિ તારે હવાલે.
અસ્તુ. હું બાઉભી નાયક વિશ્વ પર્યાવરણ દિન નિમિત્તે હું મારી રચનાઓ રજૂ કરું છું. પ્રથમ રચના છે વાડ વગરના વેલા. આ તો વાડ વગરના વેલા, નહીં ઓથ ન આધાર કોઈ, ઉખરમાં ઉછરેલા, આ તો વાડ વગરના વેલા. કો પંખીની ચરક પડીશું પવન ચડી પટકાણા, ક્યાં ફાલ્યા ક્યાં ફૂલ્યા પાછા ધરતીમાં દરબાણા. નહીં ખેડ નહીં ખાતર પાણી, ફોરાએ ફણગેલા, આ તો વાડ વગરના વેલા. બે પાંદડીઓ ફૂટી ત્યાં તો જગજોવામાં રાજી, આજકાલ કરતા તો એને જાજી કૂંપળ બાજી. કે હરિયાળાને હરક પદુડા, ઝાકળમાં ઝળકેલા, આ તો વાડ વગરના વેલા. કે જડી ઝાડ ઝંઝાવાતોમાં રામ ભરોસે રેઢા, કે પથ્થરમાં પથરાયા એવા પાળ નહીં કે શેઢા. કે તુંબડિયા ઝંકેયે રસને તંબુરથી ટપકેલા, આ તો વાડ વગરના વેલા, આ તો વાડ વગરના વેલા. હવે બીજી રચના વનવગડો. કે વનવગડામાં જ્ઞાતો વગડો વાલ ભરેલો લાગે. કે વનવગડામાં જ્ઞાતો વગડો વાલ ભરેલો લાગે. કે વનતર સૌ વનરાઈ ભેળા, રાચે જ્યાં અનુરાગે. કે ખેર ખેર કંથેર બોરડી, બાવળ ખીજડે કાંટા, અડવાણે અડક્યા તો ઉડે લાલ રંગના છાંટા. કે જેવા છે એ તેવા તોયે વગડે વૈભવ જાગે, વન વગડામાં જ્ઞાતો વગડો વાલ ભરેલો લાગે. કે રાયણ રાગુંદાને વખડો જાંબુ આંબા વાડી, રસબસતીએ રજટ કેરા કરે વારણા દાડી. માડી રાંધી રાહ જુએ અહીં ભૂખ અમારી ભાગે, વન વગડામાં જ્ઞાતા વગડો વાલ ભરેલો લાગે. કે કાબર તેતર વૈવા ગોળો, હોલા સસલા ન્યારા. કે પોપટ મોર બપૈયા કોયલ કંઠે કામણ ગારા. કે હુપા હુપજા ડાળ ડાળ તો પડઘમ પડઘા વાગે, વન વગડામાં જ્ઞાતો વગડો વાલ ભરેલો લાગે. કે એના રૂપને રંગ અનોખા હર મોસમમાં પલટાતા. કે એના રૂપને રંગ અનોખા હર મોસમ પલટાતા. જ્યારે જુઓ લાગે એવા અલકાતા મલકાતા. કે આખે આખો આંજો તોયે જોવા આંખો માગે. કે વન વગડામાં જ્ઞાતો વગડો વાલ ભરેલો લાગે. આભાર. નમસ્કાર મિત્રો, એવું જ એક બાળગીત વધુ વૃક્ષ વાવો રજૂ કરું છું જે પર્યાવરણને લગતું છે અને આપ સૌ સાંભળશો એવી અપેક્ષા છે. મણીલાલ શ્રીમાળી મિલન. વધુ વૃક્ષ વાવો. વધુ વૃક્ષ વાવો ભાઈઓ, વધુ વૃક્ષ વાવો, નાનેરા મોટા સહો વધુ વૃક્ષ વાવો. વધુ વૃક્ષ વાવો પ્રભુ, વધુ વૃક્ષ વાવો. વૃક્ષની છે વાત નિરાળી, પ્રકૃતિ જાણે હરિયાળી હરિયાળી. તમે ગગનથી વર્ષા વધાવો ભાઈઓ, આજે વધુ ને વધુ વૃક્ષ વાવો. હે ભાઈઓ, આજે વધુ ને વધુ વૃક્ષ વાવો. જળ છે તો જીવન જાણો, વૃક્ષનો મહિમા હૈયમાણો. જળ છે તો જીવન જાણો, વૃક્ષનો મહિમા હૈયે રે માણો. હે પંખીનો કલરવ સંભળાવો, હે તમે પંખીનો કલરવ સંભળાવો. ભાઈઓ, આજે વધુ ને વધુ વૃક્ષ વાવો. નાનેરા મોટેરા સૌ વધુ ને વધુ વૃક્ષ વાવો. અક્ષીર દવા છે આ વૃક્ષોર પાસે, અક્ષીર દવા છે વૃક્ષોર પાસે.
શીતળ છાંડો રે આપે બારે રે માસે, શીતળ છાંડો રે આપે બારે માસે, અરે અંગ એનું ના કપાવો, હે ભાઈઓ તમે વધુ ને વધુ વૃક્ષ વાવો, વધુ ને વધુ વૃક્ષ વાવો ભાઈઓ રે તમે, વધુ ને વધુ વૃક્ષ વાવો, હે ભાઈઓ તમે વધુ ને વધુ વૃક્ષ વાવો, વધુ ને વધુ વૃક્ષ વાવો, નાનેરા મોટા વધુ ને વધુ વૃક્ષ વાવો. ધન્યવાદ. વૃક્ષોની વિનવણી તો આપ શ્રી સાંભળશો. અમે લીલુડા હરિયાળા લહેરાયે, એ ભલામાં વીરે જંગલ જાડે ને તમે મૂળ માન કાપશો રેલો, તાઢ તાપ વર્ષાને હસ્તમુખ ઝીલશો રેલો, હરિ માનવી નામ નમલ કાવ્યે, એ ભલા માનવી રે જંગલ જાડીને તમે મૂળ માન કાપશો રેલો, શીતળ પવન મીઠો છાંયડો રે આપશો રેલો, તમે મીઠપના મૂળ ના ઉખાડો, એ ભલા માનવી રે જંગલ જડીને તમે મૂળ માન કાપશો રેલો, પથ્થરે ફેંકો તો એ ફળ મીઠા આપશો રેલો, અરે પથ્થર દિલના ના થઈએ, હે ભલા માનવી રે જંગલ જાડીને તમે મૂળ માન કાપશો રેલો, અરે અંગ મારા છેદશો તો રસ્ય મીઠો આપશો રેલો, એવા મીઠા રસને ના ઢોળીએ, એ ભલા માનવી રે જંગલ જાડીને તમે મૂળ માન કાપશો રેલો, અરે પશુ રે પંખીનો પશુ રે પંખીનો મીઠો કલરવ સંભળાવશો રેલો, એવા કલરવ ને નવ કકળાવીએ, એ ભલા માનવી રે જંગલ જાડીને તમે મૂળ માન કાપશો રેલો, વૃદ્ધ રે અપંગનાય મેં ટેકા બની માલિશો રેલો, કોઈ નહીં ટેકાને ના તોડીએ, ભલા માનવી રે જંગલ જાડીને તમે મૂળ માન કાપશો રેલો, અબો અસાધ્ય રોગો રે માટે ઔષધ બની જઈશો રેલો, અસાધ્ય રોગો રે માટે ઔષધ બની જઈશું રેલો, સાચા ઔષધને ઓળખીએ, એ ભલા માનવી રે જંગલ જાડીને તમે મૂળ માન કાપશો રેલો, વૃક્ષોનો પ્રેમ સાચો સર્વજીવ સમાન છે રેલો, વૃક્ષોનો પ્રેમ સાચો સર્વજીવન સમાન છે રેલો, એકતાના સાચા રાહી બનીએ, ભલા માનવી રે જંગલ જાડીને તમે મૂળ માન કાપશો રેલો, અરે અમે લીલુડા હરિયાળા લહેરાયે, એ ભલા માનવી રે જંગલ જાડીને તમે મૂળ માન કાપશો રેલો. ધન્યવાદ.